કેમ છો વાલા વિદ્યાર્થી મિત્રો? તો આશા છે મજામાં જશો। તો આજના વિડીયોમાં તમને ભણાવવાનો છું ધોરણ 12 કોમર્સ વિષય આંકડાશાસ્ત્ર। આંકડાશાસ્ત્રમાં આવતું ચેપ્ટર નંબર 1 સૂચક આંક। તો વિદ્યાર્થી મિત્રો તમને ખબર જ છે કે આપણે પહેલો ભાગ અને બીજો ભાગ એવી રીતના બે ભાગ આપણે અપલોડ કરી દીધા છે। તો આશા છે તમે જોઈ લીધા હશે। તો આજના વિડીયોમાં આપણે જોવાના છીએ ઉદાહરણ 3। તો વિદ્યાર્થી મિત્રો આ ચેપ્ટરમાં જેટલા પણ ઉદાહરણ આવે છે એવું તમને સમજાવવાની કોશિશ કરીશ, તેમજ આના જે સ્વાધ્યાયના દાખલા આવે છે એ પણ હું તમને સમજાવવાની કોશિશ કરીશ। તો હજી સુધી તમે બેલ આઇકનને ઓન ન કર્યું હોય તો બેલ આઇકનને ઓન કરી દેજો, કારણ કે આવતીકાલે જ્યારે પણ આનો ચોથો ભાગ આવે, મીન્સ કે આનો ચોથો ઉદાહરણ આવે, તો એ પણ તમે જોવાનું ચૂકો નહીં। તો ચાલો વિદ્યાર્થી મિત્રો વધુ સમય ન લેતા આજના વિડીયોની શરૂઆત કરીએ। તો વિદ્યાર્થી મિત્રો સૌથી પહેલાં અહીંયા લખેલ છે ઉદાહરણ 3। તો પહેલાં હું વાંચી લઉં, વાંચ્યા પછી હું તમને સૂચના સમજાવીશ। સૂચના સમજાવ્યા પછી આ દાખલો કઈ રીતે કરવો, એટલે કે આમાં તો આપણને અઘરું કીધું છે, જેમ કે સૂચના વાંચીને જ આપણને બીક લાગી જાય કે ઓહો આ દાખલો તો આટલો બધો અઘરો હશે, આ દાખલો કરવો કેમ, તો એટલી બધી આપણને મુશ્કેલી આવી શકે છે। તો આ વાંચ્યા પછી હું તમને સાદી ભાષામાં સમજાવીશ। તો સૌપ્રથમ તો આપણે વાંચવું જ પડશે। તો નોર્મલ તમારી સામે હું વાંચી લઉં અને પછી તમને સમજાવું। તો એક ખાંડ ઉત્પાદક કંપનીના વર્ષ 2008 થી 2015 સુધીના ખાંડના ઉત્પાદન આંકડા નીચે પ્રમાણે છે। આ માહિતી પરથી વર્ષ 2009, 2010 અને 2011ના સરેરાશ ઉત્પાદનને આધારે વર્ષનું ઉત્પાદન લઈ અચલ આધારની રીતે સૂચકાંક તૈયાર કરો। તો વિદ્યાર્થી મિત્રો અહીંયા ફક્ત આપણને એમ કહે છે કે એક ખાંડ ઉત્પાદક કંપની છે એ વર્ષ 2008 થી લઈને 2015 સુધીના ખાંડના ઉત્પાદનના આંકડા નીચે પ્રમાણે આપેલ છે। તો વિદ્યાર્થી મિત્રો તમે અહીં જોઈ શકો છો કે વર્ષ 2008 થી લઈને 2015 સુધી આપણને આંકડા આપેલા છે, અને ઉત્પાદન જે 1000 એટલે કે ટનમાં 1000 ટનમાં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો કે વર્ષ પ્રમાણે આપણને ઉત્પાદન આપેલ છે। તો હવે અહીંયા લગી મેં તમને સમજાવી, હવે આગળ તમને સમજાવું કે આ માહિતી પરથી વર્ષ 2009, 10, 11ના સરેરાશ ઉત્પાદનને આધાર વર્ષનું ઉત્પાદન લ્યો અને એના પછી અચલ આધારની રીતે સૂચકાંક તૈયાર કરો। તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણને અચલ આધારની રીતે સૂચકાંક તૈયાર કરવાનું કે છે। તો વિદ્યાર્થી મિત્રો ચિંતા ન કરો, બહુ ઇઝી છે, હું તમને સમજાવું છું। તો અહીંયા આપણને કહે છે સરેરાશ ઉત્પાદન કહે છે, એટલે કે સરેરાશ શોધવાની છે। તો સરેરાશ શોધવું એકદમ સાવ ઇઝી છે। તો હું તમને સમજાવું। અહીંયા કહે છે 2009, 2010 અને 2011 આની આપણે સરેરાશ લેવાની છે। તો વિદ્યાર્થી મિત્રો સરેરાશ લેવું બહુ ઇઝી છે। જેમ કે 2009 આપણે અહીં જોઈ શકીએ છીએ, 2009 આ છે એટલે 196, 2010 તો 2010 આ છે 202, 2011 તો 2011 214। આપણને ફક્ત 3 વર્ષની સરેરાશ કહે છે, એટલે આપણે ફક્ત 3 વર્ષની સરેરાશ લઈશી। એટલે આ નથી લેવાનું, પણ એની નીચે જે ઉત્પાદન આપેલ છે 196, 202, 214 આનો આપણે સરવાળો કરવાનો રહેશે। સરવાળો કર્યા પછી જેટલી અવલોકન હોય એ અવલોકનની સંખ્યા વડે આપણે ભાગવાના। જેમ કે તમે જોઈ શકો છો, પહેલાં છે 196 એટલે એક અવલોકન, આને આપણે કહીશું અવલોકન। પછી આ છે 202 તો આ બીજું અવલોકન, પછી છે 214, એટલે કે એમ આપણી પાસે 3 અવલોકનો છે। તો 196 પ્લસ 202 પ્લસ 214 આનો જે જવાબ આવે એને ભાગવાના છે 3 વડે, કારણ કે આપણી પાસે 3 અવલોકનો છે, 1, 2 અને 3। તો આશા છે વિદ્યાર્થી મિત્રો આ આખી સૂચના તમને સમજાઈ ગઈ છે। તો આનો જે જવાબ આવે છે 196, 202, 214 આ ત્રણનો સરવાળો, એના પછી ભાગ્યા 3, એના પછી જે જવાબ આવે છે એ જવાબ આપણે દરેકના છેદમાં મૂકવાના રહેશે। શું કામ વિદ્યાર્થી મિત્રો? આપણે શું કામ અલગ અલગ નહીં મૂકી શકીએ છેદમાં? કારણ કે અહીંયા આપણને અચલ આધારની રીત કહે છે એટલે। તો અચલ આધારની રીતમાં આપણે ક્યાં મૂકવાના? જે સરેરાશ આપણો જે જવાબ આવ્યો છે તે। તો ચાલો વિદ્યાર્થી મિત્રો આ દાખલો હું તમને પ્રેક્ટિકલ આ જ વિડીયોમાં કરીને બતાવું, જેથી કરીને તમને ગણવાની મુશ્કેલી ન રહે અને તમને સરળતાથી સમજાઈ જાય। અને હા વિદ્યાર્થી મિત્રો આવતીકાલે હું તમને હજી એક વાત યાદ કરું છું કે આવતીકાલે આનું ચોથું ઉદાહરણ આવવાનું છે। તો હું તમને નમ્ર વિનંતી કરું છું બેલ આઇકનને ઓન કરી દેજો, એટલે કે જ્યારે પણ આવતીકાલે આનો વિડીયો આવે તો તમારી પાસે નોટિફિકેશન આવી જાય। જો તમે નોટિફિકેશન ઓન નહીં કરો તો આનો ચોથો ભાગ છે એ જોવાનું ચૂકી જશો, અને પછી તમને કદાચ મુશ્કેલી પણ પડી શકે છે। કદાચ મુશ્કેલી તો નહીં જ પડે, પણ તમારી મરજી। ચાલો વિદ્યાર્થી મિત્રો હું આ જે રકમ છે એના પહેલાં કોષ્ટક ગાળ લો, એકદમ સ્પીડમાં વિડીયો કરી નાખું છું, જેથી કરીને તમારો વધુ સમય ન બગડે। તો વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો, પહેલાં મેં લખ્યું છે વર્ષ
વર્ષનું ખાનું, પછી છે ઉત્પાદન એટલે કે 1000 ટન, જેમ કે અહીંયા આપણને આપેલ છે એ પ્રમાણે જ મેં આજે બેઠે બેઠું લખી નાખ્યું છે. એના પછી આપણે જોઈએ કે અચલ આધારની રીતે સૂચક આંક બરાબર P1 ભાગ્યા P0 ગુણ્યા 100. તો વિદ્યાર્થી મિત્રો આના પહેલાં જે ઉદાહરણ 1 મેં જે તમને સમજાવ્યું તેમાં મેં તમને અચલ આધારની રીતે જે સૂચકાંક હોય એ મેં તમને સમજાવ્યું હતું. હજી સુધી તમે ન જોયો હોય, તમને યાદ ન હોય તો ટેન્શન ના લ્યો, ફક્ત સૌ ઇઝી જ છે. P1 છેદમાં P0 ગુણ્યા 100, ફક્ત આટલું જ છે. તો આશા છે તમને આ યાદ રહી ગયું હશે. તો વિદ્યાર્થી મિત્રો હવે શું કરવાનું છે કે આપણે 3 ખાના તો કાઢી લીધા. હવે શું, તો આ જે વર્ષ લખેલ છે એ વર્ષ 2008 થી લઈને 2015 ક્રમસર અહીંયા લખી નાખવાના. એના પછી વિદ્યાર્થી મિત્રો કે જે આપણને ટન આપ્યા છે એ ટન પણ આપણે ક્રમસર અહીંયા લખી નાખવાના. હવે આ ખાનામાં શું કરવાનું છે ને એ હું તમને પછી સમજાવું, કારણ કે સૌપ્રથમ હું અહીંયા લખી નાખું. આ વિડીયો હું સ્પીડમાં કરી નાખું છું જેથી કરીને તમારો ટાઈમ ન બગડે. તો વિદ્યાર્થી મિત્રો તમે અહીં જોઈ શકો છો અહીંયા છે વર્ષ અને ઉત્પાદન જે 1000 ટનમાં આપેલ છે એ મેં બેઠે બેઠા જોઈને લખી નાખ્યા છે. તમારે હવે ફક્ત વિદ્યાર્થી મિત્રો તમારે આ જ કામ કરવાનું છે. જેમ કે અહીંયા આપણને વર્ષ આપ્યા છે 2008, 9, 10, 11, 12, 13, 14 ને 15, એ તમારે અહીંયા લખી નાખવાના છે. તમારે અહીંયા ફક્ત બે લાઈન છોડજો, કારણ કે બે લાઈન છોડવાથી જે P1 ભાગ્યા P0 લખવા પડશે એકદમ તમને અહીંયા ચોખ્ખું દેખાય. મીન્સ કે અહીંયા જે આપણે લખીએ એ આપણને ગડબડ કોટે કે ખીચરો ન દેખાય. એની હિસાબે તમે બે લાઈન છોડજો. એના પછી 2008, 2009 જેમ કે અહીંયા જે આપણને આપ્યા છે એ વર્ષ મેં બેઠે બેઠા અહીંયા લખી નાખ્યા. એના પછી વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ તો અહીંયા છે ઉત્પાદન 1000 ટન, એ પણ મેં બેઠે બેઠા લખી નાખ્યા છે. જેમ કે વિદ્યાર્થી મિત્રો તમે અહીં જોઈ શકો છો 2008માં 186 હતા તો મેં 2008માં 186 લખ્યા છે. પછી 2009માં 196 હતા તો 2009માં 196 લખ્યા છે. એવી રીતના મેં બધા આમાંથી જોઈને લખી નાખ્યા છે. તમારે પણ આ જ કરવાનું રહેશે વિદ્યાર્થી મિત્રો. તો હવે આપણે ફક્ત આ જે કોષ્ટક છે એ જ આપણે મોઢે કરવાનું છે. તો એ કઈ રીતે હું તમને સમજાવું. તો વિદ્યાર્થી મિત્રો વિડીયોની શરૂઆતમાં મેં તમને કીધું હતું કે અહીંયા આપણને 2009, 10, 11નું જે સરેરાશ ઉત્પાદન છે એ આપણને પૂછ્યું છે. તો એ આપણે પહેલાં સૌપ્રથમ શોધવું પડશે. તો એ કઈ રીતે હું તમને સમજાવું. તો એના માટે ફક્ત ન્યૂ પેજ ઉપર આપણે ન્યૂ પેજ ઉપર જઈએ. એટલે કે અત્યારે મારે ન્યૂ પેજ લેવું પડે એમ છે. તમારે ન્યૂ પેજ લેવાની જરૂર ન હોય તમે ન લેતા. તો આપણે સૌપ્રથમ જોઈએ કે સરેરાશ ઉત્પાદન એવું આપણે લખીએ. ઓકે વિદ્યાર્થી મિત્રો, પછી અહીંયા કેટલા કે છે સરેરાશ ઉત્પાદન 2009. તો 2009માં કેટલા છે 196. પછી પ્લસ જેમ કે મેં તમને પહેલાં જ કીધું કે ત્રણેયનો સરવાળો. પછી છે 2010, તો 2010માં કેટલા છે 202, તો 202નો સરવાળો. પછી 2011માં આપણને આપ્યા છે 214, તો એ અહીંયા હું લખી નાખું. તો ટોટલ આવે છે 612. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો 612 મેં અહીંયા લખ્યા. તમારે જો અહીંયા જગ્યા હોય તમે અહીંયા લખજો. મારે અહીંયા જગ્યા નથી એની હિસાબે અહીંયા હું નીચે લખું છું. પછી છેદમાં એટલે કે ભાગ્યા. તો હા, હવે શું કરશે કે જેટલા આપણી પાસે અવલોકનો હોય એટલી સંખ્યા ભાગવાની. જેમ કે મારી પાસે છે 1, 2 અને 3. જેમ કે તમે વિદ્યાર્થી મિત્રો અહીં પણ જોઈ શકો છો 196, 202, 214 આ બધા આપણા અવલોકનો છે. તો 1, 2 અને 3 ટોટલ મારી પાસે 3 અવલોકનો છે. એટલે જેટલા આપણી પાસે અવલોકનો હોય એટલી સંખ્યા આપણે ભાગવાની. જો કે આપણી પાસે 3 છે તો જે ટોટલ આનો જે ટોટલ આવ્યો હોય એ ટોટલ અહીંયા લખવાનો. એના પછી એને ભાગવાના. આપણી પાસે 3 છે એટલે હું 3 લખું છું. તો વિદ્યાર્થી મિત્રો આને આપણે તમારે ફરજિયાત કેલ્સીમાં જ કરવું પડશે. એટલે 612 ભાગ્યા 3 આનો જે જવાબ આવે છે એ આપણે અહીંયા લખી નાખવાનો. તો વિદ્યાર્થી મિત્રો મને આશા છે કે સરેરાશ ઉત્પાદન મેં કઈ રીતના શોધ્યું એ તમને ચોક્કસથી સમજાઈ ગયું હશે. જો વિદ્યાર્થી મિત્રો તમને અહીં લગી બધું સમજાઈ ગયું હોય તો પ્લીઝ મારા વિડીયોને એકવાર લાઇક કરજો. કારણ કે વિદ્યાર્થી મિત્રો તમે વિડીયોને લાઇક નથી કરતા તો મને એવું લાગે છે કે તમને મારો વિડીયો સમજાનો નથી. જો તમે મારા વિડીયોને લાઇક કરશો તો મને એવું લાગશે કે જે હું સમજાવું છું એ વિદ્યાર્થી મિત્રોને સમજાય છે. જો તમને આ વિડીયો ન સમજાનો હોય તમે મને પર્સનલ ઇન્સ્ટાગ્રામ પર મેસેજ કરી શકો છો. ત્યાં હું તમને લાઈવ વિડીયો કોલ દ્વારા સમજાવીશ. તો આશા છે તમને સમજાઈ ગયું હશે. જો સમજાઈ ગયું તો એક લાઈક જરૂરથી કરજો. ચાલો વિદ્યાર્થી મિત્રો આપણને મળ્યું છે 204. તો હવે જે પણ સંખ્યા આવે છે એના છેદમાં 204 આવશે. તો એ કઈ રીતે એ હું તમને સમજાવું.
તો વિદ્યાર્થી મિત્રો સૌપ્રથમ આપણે જોઈએ 208. તો 208 એના માટે P1, તો P1 કયું છે 186. તો એ ફક્ત આપણે અહીંયા લખી નાખવાનું. હવે મેં તમને 2 લાઈન છોડવાનું એટલા માટે કીધું કે હવે જે આપણે છેદમાં લખશી ભાગ્યા, એ ભાગ્યા માટે આપણે 1 લાઈન છોડી. તો હવે જે આપણને સૂત્ર પ્રમાણે કરવાનું છે, P1નું જે સૂત્ર આપ્યું છે કેટલા છે P1, આપણે 2008 માટે P1 કેટલા છે 186. તો મેં 186 અહીંયા લખ્યા વિદ્યાર્થી મિત્રો. હવે શું કહે છે આપણને સૂત્રમાં કે ભાગો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો આપણે આને ભાગીએ. હવે આપણને શું કહે છે P0. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણને કહે છે અચલ આધારની રીતે. હવે અચલ આધારની રીતે P0 સેમ જ હોય, P0 બદલાશે નહીં. આ મેં તમને પહેલા ભાગમાં પણ કીધેલું છે. તો અચલ આધારની રીતે આપણને કહે છે એટલે આપણે P0 બદલાશે નહીં. તો વિદ્યાર્થી મિત્રો P0 છે ક્યાં, તો આપણે જોઈએ, કારણ કે P0 આપણે હમણાં જ શોધ્યા. તો વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો આ સરેરાશ ઉત્પાદન જે આપણને મળ્યું 204 એ આપણું P0 છે. મીન્સ કે જેટલી પણ આ રકમ છે આ બધી રકમના છેદમાં એને ભાગવાના છે 204 વડે. તો આશા છે તમને સમજાઈ ગયું હશે. હવે હું તમને લખીને સમજાવું. તો P0 આપણને મળ્યા 204. હવે આને ગુણ્યા 100 શું કામ વિદ્યાર્થી મિત્રો, કારણ કે આ જે ગુણ્યા 100 છે તમે સમજી શકો છો, આ ગુણ્યા 100 એ આપણે ફરજિયાત અહીંયા કરવાના. તો અહીંયા હું કરી નાખું ગુણ્યા 100. તો વિદ્યાર્થી મિત્રો આપણે આને તમારે ફરજિયાત કેલ્સીમાં જ કરવાનું રહેશે. કેલ્સીમાં કરી 186 ભાગ્યા 204. તો વિદ્યાર્થી મિત્રો આનો જવાબ આવે છે 91.18. એવી જ રીતના વિદ્યાર્થી મિત્રો આપણે 2009નું લઈ. તો 2009 માટે P1 કયું છે 196. તો આપણે લીધા 196. હવે P0 તો પહેલાં ભાગીએ. હવે P0 ક્યાં, તો P0 204. મેં તમને હમણાં જ સમજાવ્યું કે અચલ આધારની રીતે જે આપણને સરેરાશ ઉત્પાદન મળ્યું છે એ જ આપણે લખવાનું રહેશે. પછી ગુણ્યા 100. તો હવે વિદ્યાર્થી મિત્રો આપણે આનો જવાબ જોઈએ. તો આનો જવાબ આવે છે 96.08. વિદ્યાર્થી મિત્રો અત્યારે મારે તમને વિડીયોમાં ચોખ્ખું દેખાય એના હિસાબે મોટા અક્ષર કરવા પડે છે. મોટા અક્ષર મારે છે અક્ષર આડાવાળા, જેમ કે તમે જોઈ શકો છો ખરાબ થઈ શકે છે. તો તમને ઉકલાતા જશે. જો તમને મારા અક્ષર ન ઉકલાય તો તમે મને કોમેન્ટ કરજો, જેથી કરીને નેક્સ્ટ વિડીયોમાં હું નાના અક્ષર કરું અને તમને સરળતાથી સમજાઈ જાય. એવી જ રીતના વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ 2010. તો 2010 માટે 202 એટલે P1 202 આપ્યા છે. તો ભાગ્યા કેટલા, તો કે 204 ગુણ્યા 100. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા 202 ભાગ્યા 204 ગુણ્યા 100. તો આનો જવાબ આવે છે 99.02. એવી જ રીતના વિદ્યાર્થી મિત્રો આપણે 2011નું લઈ. તો 2011 માટે P1 કેટલા છે 214. તો એ આપણે સૌપ્રથમ લખી નાખીએ. એના પછી ભાગ્યા, કારણ કે આપણને સૂત્રમાં ભાગવાનું કહે છે એના માટે. તો ભાગીએ. તો ભાગવા કેટલા, તો P0 204 ગુણ્યા 100. તો વિદ્યાર્થી મિત્રો આનો જે જવાબ આવે છે એ જવાબ છે 104.90. વિદ્યાર્થી મિત્રો જો તમને આ મોઢે આવડતું હોય તો બહુ જ સારી વાત છે. જો તમને મોઢે આવડતું હોય છતાં તમારે કેલ્સીમાં જ કરવાનું છે, કારણ કે આપણે અમુકવાર ભૂલ થઈ શકે છે. એટલે તમારી નાની અમથી ભૂલની હિસાબે ઘણા બધા તમારા માર્ક્સ કટ થઈ શકે છે. પછી વિદ્યાર્થી મિત્રો આપણે આગળ જોઈએ. આગળ છે 2012. તો એના માટે P1 કયું વિદ્યાર્થી મિત્રો, તો 2012 માટે P1 છે 220. તો એ હું લખી નાખું સિમ્પલ. અહીંયા પછી ભાગ્યા P0 છે આપણી પાસે 204 ગુણ્યા 100 બરાબર. તો વિદ્યાર્થી મિત્રો આનો જવાબ આવે છે 107.84. એવી જ રીતના વિદ્યાર્થી મિત્રો આપણે આગળ જોઈએ. આગળ છે 2013. એનો P1 છે આપણી પાસે 216 ભાગ્યા 204 ગુણ્યા 100. તો વિદ્યાર્થી મિત્રો આનો આપણી પાસે જવાબ આવે છે 105.88. એવી જ રીતના વિદ્યાર્થી મિત્રો આપણે આગળ જોઈએ. આગળ છે 2014. તો એનો P1 છે 226. તો 226 ભાગ્યા P0 એટલે કે 204 ગુણ્યા 100. તો વિદ્યાર્થી મિત્રો 2014 છે એનો આપણે જવાબ જોઈએ. એનો જવાબ આવે છે 110.78. એવી જ રીતના વિદ્યાર્થી મિત્રો આપણી પાસે એક લાસ્ટ છે 2015. તો એના માટે P1 છે 230. તો ભાગ્યા વિદ્યાર્થી મિત્રો ભાગ્યા કેટલા 204. વાહ વિદ્યાર્થી મિત્રો તમને આખો દાખલો આવડી ગયો. હવે તમારે કાંઈ ટેન્શન લેવાની જરૂર નથી. આનો જવાબ આવે છે 112.75.
તો કોંગ્રેચ્યુલેશન્સ વિદ્યાર્થી મિત્રો, આ આખો દાખલો તમને આવડી ગયો, આ આખો દાખલો તમને 100% આવડી ગયો. આ આખો દાખલો આપણે અહીંયા પૂરો થાય છે. આના પછી તમારે કાંઈ નથી કરવાનું, આટલો જ દાખલો છે ફક્ત વિદ્યાર્થી મિત્રો. તમે જોઈ શકો છો આખો દાખલો અહીંયા આપણો કમ્પ્લીટ થાય છે. તો આશા છે વિદ્યાર્થી મિત્રો તમને આ દાખલો આવડી ગયો હશે. જો આ દાખલામાં તમને આટલી પણ સહેજ આમથી તમને કાંઈ પણ મૂંઝવણ હોય, તમે મને ફરજિયાત ઇન્સ્ટાગ્રામ પર મેસેજ કરી શકો છો, ત્યાં તમારી પૂરેપૂરી હેલ્પ કરીશ. તેમજ વિદ્યાર્થી મિત્રો તમે મને કોમેન્ટ કરી શકો છો. તેમજ વિદ્યાર્થી મિત્રો ખાસ જરૂરી હોય તો એ છે લાઇક. જો તમને આ વિડીયો ગમ્યો હોય તમે લાઇક કરજો. આ વિડીયો તમને આખો સમજાઈ ગયો હોય ને તો ફરજિયાત લાઇક કરજો જ, કારણ કે તમે લાઇક કરશો તો મને એવું લાગશે કે વિદ્યાર્થી મિત્રોને મારા વિડીયો સમજાય છે. ચાલો વિદ્યાર્થી મિત્રો મળીએ આવા જ ધમાકેદાર નોલેજેબલ વિડીયો સાથે. ત્યાં સુધી ટેક કેર એન્ડ બાય.